હેલો ફ્રેન્ડ્સ, તમે પણ સ્ટિચિંગ કરો છો તો તમારી પાસે પણ આવા કાપડના નાના મોટા ટુકડા હશે જ. તો ફ્રેન્ડ્સ, મારી પાસે પણ એવી રીતે કટિંગ કર્યા પછી જે પીસ બચે છે તેના આવી રીતે 2 બોક્સ ભરેલા છે અને આજે આપણે તેનો યુઝ કરીશું. ને ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં જે રીતે વેસ્ટ ફેબ્રિકનો રીયુઝ કરવાના છીએ તે જોયા પછી તમે પણ ક્યારેય વેસ્ટ ફેબ્રિકને ફેંકશો નહીં અને આ રીતે યુઝ કરી શકશો. ફ્રેન્ડ્સ, વિડીયો શરૂ કરતાં પહેલાં તમે જો ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી તમે પણ આવા દરેક નવા વિડીયો જોઈ શકો. ફ્રેન્ડ્સ, દરેક વિડીયોમાં જે રીતે આપણે કટિંગ અને સ્ટિચિંગને લગતી ટિપ્સ જોઈએ છીએ તે રીતે આમાં પણ આપણે એક ટિપ્સ જોઈશું. ફ્રેન્ડ્સ, જ્યારે વેસ્ટ ફેબ્રિકનો યુઝ કરીને એકમાં ડિઝાઇન બનાવતા હો અથવા તો બીજી કંઈ પણ જગ્યાએ તેનો યુઝ કરવાના હો ત્યારે ખાસ ધ્યાન રાખવું કે જો તમે સિન્થેટિક ફેબ્રિકનો યુઝ કરો છો તો બધા જ પીસ તે જ લેવા અને જો કોટનનો યુઝ કરો છો તો બધા જ કોટનના લેવા. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કોટન ફેબ્રિકનો યુઝ કરી અને શું બનાવવાના છીએ તે તમે વિડીયોના લાસ્ટમાં જોઈ શકશો, માટે ફૂલ વિડીયો વોચ કરજો. ફ્રેન્ડ્સ, આ રીતે બંને બોક્સમાંથી નાની મોટી સાઇઝના થોડા પીસ મેં અલગ કરી લીધા છે જેનો આપણે યુઝ કરીશું. અને પૂરો પીસ રેડી થયા પછી તમને ખ્યાલ પણ નહીં આવે કે આ તમે વેસ્ટ ફેબ્રિકનો યુઝ કરી અને બનાવેલું છે. અત્યારે જે આપણે વેસ્ટ ફેબ્રિક લીધા છે તે બધાની સાઇઝ અલગ અલગ છે, માટે તેમાંથી જે સૌથી મોટી સાઇઝનો ટુકડો છે તે લઈ લઈશું. હવે સાઈડમાં રાખેલા જે નાના પીસ છે તેને આ મોટા પીસની જોડે મેચ કરીશું. બધા જ પીસને ખૂબ જ ઉલટ પુલટ કર્યા પછી મને આ કોમ્બિનેશન વધારે પસંદ આવ્યું, માટે આપણે આનો યુઝ કરીશું. આટલું ફાઇનલ કર્યા પછી હજી કોટનની લેસ બાકી છે તે પણ ચેક કરીશું કે તેનો યુઝ કેવી રીતે કરી શકાય. અત્યારે આપણે જેટલી લેસની જરૂર છે તેટલી પૂરી લેસ નથી, માટે તેને પણ સાઈડમાં રાખીશું. હવે જેટલા પણ બચેલા પીસ છે તેને ફરી વખત પાછા બોક્સમાં ગોઠવી દઈશું. ફ્રેન્ડ્સ, આગળ આપણે જે કલર કોમ્બિનેશન ચેક કર્યું તેમાંથી સૌથી વધારે કોમ્બિનેશન મને તો આ વધારે સારું લાગે છે, પણ જો તમને બીજું કોઈ કોમ્બિનેશન વધારે પસંદ આવ્યું હોય તો મને કમેન્ટ કરો. ફ્રેન્ડ્સ, આટલું જોયા પછી તમને ખ્યાલ તો આવી ગયો હશે કે આપણે આજે શું બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, આ બધા જ વેસ્ટ ફેબ્રિકનો યુઝ કરી અને આપણે ખૂબ જ સરસ ડિઝાઇનર દુપટ્ટો બનાવીશું. જે પીસનો યુઝ કરવાનો છે તેને આપણે કટિંગ ટેબલ પર લઈ કટિંગ કરીશું અને સ્ટિચિંગ પણ કરીશું. આ કાપડનો યુઝ કરતાં પહેલાં સાઈડમાં જે ખરાબ ભાગ છે તેને અલગ કરી લઈશું. અને જે પ્રમાણે લેન્થની જરૂર છે તે પ્રમાણે માર્કિંગ કરી કટિંગ કરી લઈશું. અહીંયા તમે લેન્થ તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો.
આ જ પ્રમાણે બંને પીસ રેડી કરી લઈશું. હવે જે મોટો પીસ છે તે 1.5 મીટર કાપડ છે તેને પન્ના વાઇઝ ફોલ્ડ કરી અને સેન્ટરથી કટ કરી લઈશું. આ રીતે સેન્ટરથી કટિંગ કરી લીધા પછી એક પાર્ટની જરૂર છે માટે એક લઈ લઈશું અને એકને સાઈડમાં રાખીશું. હવે જે આપણે આગળ કટિંગ કરી અને બંને પીસ રેડી કર્યા હતા તે લઈ લઈશું અને હવે આ રીતે રાખીશું અને અહીંયા સિલાઈ લગાવીશું. તે જ રીતે સામેની સાઈડ પણ લગાવી લઈશું. આ રીતે બંને સાઈડ સિલાઈ લગાવી લે પછી ડબલ ફોલ્ડ કરી લઈશું અને જેટલી લેન્થની જરૂર છે તે પ્રમાણે લેન્થ લઈશું અને એક્સ્ટ્રા જે કાપડ છે તેનું કટિંગ કરી લઈશું. બંને સાઈડ આ રીતે રેડી કરી લીધા પછી હવે ચારે બાજુ ફિનિશિંગ આપવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમે આ ચેનલ પર રેગ્યુલર વિડીયો જોવો છો તો તમને ખ્યાલ હશે કે આવો સેમ કાપડનો યુઝ આપણે આગળના વિડીયોમાં પણ કરેલો છે. અને જો તમે તે વિડીયો જોયો છે તો મને કમેન્ટ કરો. ફ્રેન્ડ્સ, હવે બંને સાઈડ ફિનિશિંગ આપવા માટે આ બોર્ડર છે તે આટલી જ છે માટે તેને આ રીતે ફોલ્ડ કરીશું અને સેન્ટરથી કટ કરી લઈશું. હવે કટિંગ કરેલી પટ્ટીને આ રીતે અંદરની સાઈડ રાખી સિલાઈ લગાવીશું અને રાઈટ સાઈડ ફોલ્ડ કરી લઈશું. અને જે વર્કવાળી બોર્ડર હતી તે 2 બોર્ડર છે માટે તેને પણ આ રીતે બંને સાઈડ લગાવી લઈશું. હવે આટલું વ્યવસ્થિત કરી લીધા પછી સાઈડમાં ફિનિશિંગ આપીશું. સાઈડમાં ફિનિશિંગ આપવા માટે બ્લેક કલરનું પ્લેન કાપડ લીધેલું છે અને તેમાંથી 1.5 ઇંચની પટ્ટી કટિંગ કરી લીધી છે. હવે આ કટિંગ કરેલી પટ્ટીને પણ દુપટ્ટાની અંદરની સાઈડ રાખીશું અને બહારની સાઈડ આ રીતે ફોલ્ડ કરી અને ફિનિશિંગથી સિલાઈ લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે પૂરો દુપટ્ટો રેડી કર્યા પછી તમને ખ્યાલ પણ નહીં આવે કે આ વેસ્ટ ફેબ્રિકમાંથી બનાવેલો છે. તો ફ્રેન્ડ્સ, આ રેડી કરેલા દુપટ્ટાને તમે એક સાઈડ રાખી અને એઝ એ દુપટ્ટો પણ યુઝ કરી શકો છો અથવા તો સ્ટોલની જેમ પણ યુઝ કરી શકો છો. તમને આ વેસ્ટ ફેબ્રિકનો આઈડિયા પસંદ આવ્યો હોય તો મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તો આવા જ નવા વિડીયોમાં ફરી મળીશું. થેન્ક યુ.